મોકલાવે છે એક કીધું હોય તો 10 મોકલી તો આ જે નાળિયેર ઉતારે છે એ મારા મોટા કાકા છે અને આ જે બે છોકરા દેખાય છે એના પપ્પા છે પાછળ જે ચાલીને આવે છે જે તમે જોવો છો એ છે મારા નાના કાકા. તો બસ હવે નાળિયેર ઉતારવાનું કામ પૂરું થઈ ગયું છે ને હવે પીવાનું ચાલુ થશે, પણ અત્યારે તડકાના હિસાબે બહુ ગરમ થઈ ગયા છે એટલે પહેલા જોશું, થોડીક વાર એને ઠરવા દેશું ને પછી પીશું. તો અહીંયા જુગાડુ સીડી બનાવી અને નાળિયેર ઉતારવામાં આવે છે જે તમે જોઈ શકો છો. ખંભામાં ક્યાંય કાંઈ થઈ ન જાય, જોઈજો. તો શું કરસ વિશુ? ટેક્ટરમાં બેઠો તો ટેક્ટરમાં શું કરીશ તું? મને બહુ ગમે કે હે તને આવડે છે ટ્રેક્ટર હલાવતા? આવડે છે? તો તમને શું શું હલાવતા આવડે છે ભઈલું? ખટારો. ઓહો, પછી ટ્રેક્ટર એટલું બધું હલાવો છો? ઓહો હો, કેમ હલાવાય? પછી ઓલું હોર્ન કેમ વગાડતો તો બપોરે તું? પ્રપ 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 એમ પાણી ગળી ગયું એટલે એમ થાય એવું હોય. આ કામચોર છોકરો કામ કરે છે. કામ આવી ગયો જો. પછી આ એક અમારો બીજો કામડો છોકરો કામ કરે છે. દાદા અમારા મકાઈ વાઢે છે, જે મારા માસી છે એ બધું તમને કહેતા જાય છે કે અમે લોકો શું શું કરી છે, અને હું ખાલી એમ નામ જસ્ટ વિડીયો લઉં છું બધા એના. હવ તો અહીંયા મકાઈ વાવેલી છે ઢોર માટે થઈને, દેશી ગાયું માટે, કેમ કે ઢોરમાં તો ખાલી ગાયું જ છે ને બાપુ. આપણે શું છે બાપુ? ગાયું છે, ભેંસું નથી, બધી દેશી ગાયું જ છે, ગીર ગાયું બધી. દેશી દેશી ન બોલીએ. લાવો મને એમ છે સાંજે ખીચડી નહીં ખવાય, મને નીંદર આવી જશે. મને બહુ ફાવતું નથી એટલે કોઈ કમેન્ટ કરી ન કહેતા કે બેન આમ ન ખેતી, આમ ન જ હોય. તો અહીંયા મને શીખડાવવા માટે થઈને યુવરાજ મને ડેમોન્સ્ટ્રેશન આપે છે કે મકાઈ આમ વઢાય એમ. બટ હું તો ખાલી એમને જસ્ટ વિડીયો લેવા માટે થઈને ઉતારતી હતી, સોરી વાઢતી હતી.
હાલો તો યુવરાજે બતાવી દીધું. ડેમો હતો. આ ઉપાડો ઈ તો રાખો. મહેનત કરી દેખાડી તો પડે ને. અમારા કોલેજ અને મેન તો જોવો. તમારા હાટો રાખી લેતા આવો. કાજલ ભાભી તમારા માટે બે દાણા રાખી લેતા આવો. તો આ જે ગાય તમે જોવો છો એ ગાયનું નામ છે કાજલ. શું કામ? તો કે એના પાછળની સ્ટોરી એવી છે કે આ ગાય છે એ કાજલના મમ્મીને ત્યાંથી કાજલને ધામેણામાં મળેલી છે. એટલા માટે થઈને એનું નામ અમે કાજલ પાડેલું છે. તો કાજલ વિથ કાજલ. તો આ બદુડું હજી બહુ નાનું છે ને એ ત્યારે ખાવાનું શીખી રહ્યું છે. તો અહીંયા નેચરલ ડ્રિંક રેડી થાય છે. જે હમણાં તમે જોયું અમે લોકો નાળિયેર ઉતારી નાળિયેરનું પાણી કાઢી અને ડોલ ભરવામાં આવે છે અને બસ આ નાળિયેરનું પાણી બધાને સર્વ કરવામાં આવશે. નન મોટું કાણું હે નો સ્ટ્રો નો ગ્લાસ ડાયરેક્ટ. નેચરલ અને આમ તો જસ્ટ અમે લોકો ઘરે આવ્યા છીએ વાડીએથી, પણ તડકો બહુ લાગતો હતો ને ગરમી બી એટલી થતી હતી ને આમ મજા જ નહોતી આવતી. એટલા માટે થઈને અમે લોકો 4-5 જણા આવી ગયા છીએ ને બીજી ગાડીમાં આવવાના છે. તો હવે સાંજની રસોઈની તૈયારી કરશું અને પછી જોઈ શું કરીએ. જો હાય કરતો આમ જો આયા જો સીધી સામે હાય રાધા કે તો રાધા. ઓલાને જો વાદરી ખુલીશ. બેટા હાય કરતો દીદીને હાય. ગુડ ઇવનિંગ. હેલો કે તો હેલો. ગુડ ઇવનિંગ. હેલો બોલ. ગુડ ઇવનિંગ. રાધા એ રાધા હાય માં દીકરા. તો બસ હવે અમે લોકો બીજા ફાર્મ પર આવ્યા છે જ્યાં મેરડી માતાજીનું મંદિર છે, તો એના દર્શન કરશું. હા, જે તમે આગલા વ્લોગમાં જોયેલું જ છે. અમે લોકો આવ્યા હતા અહીંયા માતાજીનો તાવો કરવા માટે થઈને.
તો ગાઈસ માતાજીના દર્શન કરી લીધા છે અને હવે તમે કુવાના દર્શન કરો. આ છે ઝીલો અને આ વાડી અમારી ફેમસ છે ઝીલાવાડી તરીકે. શું કામ? કેમ કે અહીંયા ઝીલો બાંધેલો છે અને આ કૂવો છે એમાં પાણી વરસાદ ચડે ત્યાર પછી પાણી ચડે છે. હવે ઉનાળો આવશે એટલે પાણી આમાં ઘણું નીચે ઉતરી જશે અને સાવ ખાલી લાગશે કેમ કે કૂવો અહીંયા એક બાજુ સાઈડમાં છે ને એનું પાણી ચડી અને ઉપર સુધી આવે છે. તો આ ઝીલો તમે પહેલાં પણ જોયેલો છો મારા એક વ્લોગમાં. તો આજે તમને બહુ સરસ રીતે બતાવું છું અને એનો વિડીયો પણ હું તમને અલગ રીતે થઈને બતાવીશ કે આ ઝીલો કેવો દેખાય છે. તો બસ અહીંયા હું ને યુવરાજ અમે બે લોકો અહીંયા ચડી અને શૂટિંગ કરી છે અને બધા ખીજાય છે નીચે ઉતરો નીચે ઉતરો. તો બસ જલ્દી ઉતરી જાય, બહાર ન પડે એ પહેલા. માસી બપોરે જમવામાં શું બનાવ્યું તું? કેમ નહીં? હે ગાઈઝ, હાય, વેરી ગુડ મોર્નિંગ. સવારના 11:30 થયા છે અને હું જસ્ટ ઉઠી જ છું. તો કાલે આવીને તો હું એટલી બધી થાકી ગઈ હતી કે પછી સૂઈ ગઈ હતી અને મેં 12 કલાક ઉપર ખેંચી લીધી છે નીંદર સારી એવી. તો બસ આજનો મારો વ્લોગ હું અહીંયા સુધી રાખું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. તો હવે હું આના પછી હવે અલગ વ્લોગ હું કન્ટિન્યુ કરીશ. તો મળીએ હવે બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.